नमस्कार, स्वागत छे आपनू समाचारों मा, अपनी साथे हूँ छु प्रियंका। महाराष्ट्र ना रायगढ़ मा भूस्खलन नी घटना बनी। भूस्खलन मा 36 लोगों ना मौत थया छे। तड़ेटी माथी 32 मृतदेह मळी आव्या छे। हजू पण केटलाक लोको गुम थयेला छे। भारे वरसाद ने कारणे भूस्खलन नी आ घटना बनी, जेमा 36 लोगों ना मौत थया छे, 32 मृतदेह मळी आव्या छे। हजू पण घणा बधा लोको गुम थयेला छे, जेमनी शोधखोळ चलाववामां आवी रही छे। वरसाद ने कारणे परिस्थिति वधारे ने वधारे विकट बनी रही छे। महाराष्ट्र में रायगढ़ में भूस्खलन की आ घटना में 36 लोगों ने जीव गुमावानो वारो आव्यो छे, जेमांथी 32 लोगों ना मृतदेह मळी आव्या छे। हजू पण घणा बधा लोको काटमाळ में फसायेला होवानी आशंका छे, जेनी शोधखोळ करवामां आवी रही छे। अविरत वरसाद ने कारणे परिस्थिति दुष्कर बनती जई रही छे। रायगढ़ की आ घटना छे, ज्यां भूस्खलन थयुं। संवाददाता प्रशांत पांडे जोड़ाई गया छे वधु जानकारी साथे। प्रशांत, अभी क्या जानकारी मिल रही है, कैसे हालात वहां पे, कितने लोगों को बचाया गया है, कितने लोग फंसे हुए हैं? जी बिल्कुल, देखिए अभी जो ताजा अपडेट है मैं आपको दे दूं कि वहां पर मृतक की जो संख्या है वो 37 हो चुकी है। 3700 जो है निकाले चुके हैं मलबे के नीचे से, लेकिन जानकारी ये मिल रही है कि और भी कई लोग इस मलबे के नीचे दबे हुए हैं। जानकारी यह है कि 30 से 35 घर थे, जो लगातार बारिश होने के चलते चट्टान का जो बड़ा पत्थर है वो पूरा घर पे गिरा, जिसके बाद ये जानकारी दी। और वहां पर जब मौके वारदात पर राहत बचाव के काम शुरू किए गए तो उसमें से 3700 अब बरामद किए गए। कुछ लोग पानी में फंसे हुए हैं, और मैं आपको बताऊं कि 10 से 12 लोगों को बाहर निकाला गया, लेकिन उनकी भी कंडीशन काफ़ी क्रिटिकल बताई जा रही है। उनको अस्पताल में भर्ती कराया गया, जहाँ पर उनका इलाज किया जा रहा है। बाकी नेवी, कोस्ट गार्ड और एनडीआरएफ की टीमें लगातार वहां पर राहत बचाव के काम में जुटे हुए हैं। मौके पर 15 से 16 एम्बुलेंस तैयार रखी गई है, ताकि किसी को बाहर निकाला जाए तो उन्हें तुरंत अस्पताल में पहुंचाया जाए। सिर्फ रायगढ़ ही नहीं, मैं आपको बताऊं कि सातारा में भी एक हादसा सामने आया है, जहां पर लगातार बारिश के चलते 10 से 12 घरों पर जो है मलबा गिर चुका है, और जो पूरे घर हैं वो मलबे के नीचे दब चुके हैं। पत्थर मिट्टी ऊपर है, वहां से लोगों को बचाने का काम शुरू किया जा रहा है। वहां पर भी 12 लोगों की मौत की पुष्टि हो चुकी है। यानी कुल मिलाकर देखा जाए तो रायगढ़, सातारा ये ऐसे जगह हो चुके हैं जहां पर लैंडस्लाइडिंग लगातार हो रही है, लगातार बारिश हो रही है। कितने लोग मिसिंग हैं अभी उनका आंकड़ा कह पाना काफ़ी मुश्किल होगा, लेकिन इस हादसे में मैंने जिस तरह से कहा कि रायगढ़ में 37 लोगों की मौत हो चुकी है, 12 लोगों को बाहर निकाला गया है जिनकी हालत काफ़ी गंभीर बताई जा रही है, उनका इलाज अस्पताल में किया जा रहा है। और अभी भी बताया जा रहा है कि 50 से 60 लोग जो हैं उस मलबे के नीचे दबे हुए हैं, लोगों को निकालने के और राहत बचाव के काम को अंजाम दिया जा रहा है। बिल्कुल प्रशांत, किस तरह से लोगों को बचाया जा रहा है, लोगों को निकाला जा रहा है, उसको लेके कितनी टीमें वहां पे अभी फिलहाल जुट गई है, उसके बारे में भी बताइए। जी बिल्कुल, देखिए एनडीआरएफ के अलावा जो है नेवी के जो टीमें हैं वहां पर मौजूद हैं, और साथ ही कोस्ट गार्ड की टीमें वहां पर मौजूद हैं, स्थानीय प्रशासन की जो टीमें हैं वो मौजूद हैं। साथ ही मैंने जिस तरह से कहा कि 15 से 16 एम्बुलेंस वहां पर तैनात किए गए हैं, ताकि जो लोगों को बाहर निकाला जाए उन्हें जल्द से जल्द अस्पताल में पहुंचाया जाए। क्योंकि देखिए हादसा जो है गुरुवार रात को हुआ है, जो मलबा है गुरुवार रात को गिरा है, तो काफ़ी समय बीत चुका है, तो ऐसे में जिन लोगों को बाहर निकाला जा रहा है उनकी हालत काफ़ी गंभीर बताई जा रही है। 12 लोगों को अभी तक बाहर निकाला गया, जिन्हें अस्पताल में पहुंचाया गया है, वहां इलाज शुरू किया गया है, लेकिन उनकी भी हालत गंभीर बताई जा रही है। इसीलिए इन तमाम जो राहत बचाव के काम हैं मौके वारदात पर शुरू किया गया है, लेकिन जिन लोगों को बाहर निकाला जा रहा है उन्हें तुरंत अस्पताल में पहुंचाया जाए इसकी सुविधा की गई है। हेलीकॉप्टर से जो है लोगों को बाहर एयर लिफ्ट करके लाया जा रहा है, ताकि उनको तुरंत एम्बुलेंस में रखा जाए और उन्हें अस्पताल में पहुंचाया जाए। और जिस तरह से मैंने कहा कि अभी भी 50 से 60 लोगों की मलबे के नीचे दबे रहने की जानकारी दी गई है, क्योंकि 30 से 35 ऐसे घर थे वहां पर जो मलबे में दब चुका है, और वहां से लोगों को बाहर निकालने का काम किया जा रहा है। जिस तरह से मैंने कहा कि रायगढ़ ही नहीं बल्कि सातारा में भी 10 से 12 घर थे जहां पर मलबा गिरा, 12 लोगों की मौत की पुष्टि हो गई, वहां पर भी लोगों को बाहर निकाला जा रहा है। एनडीआरएफ की टीम, नेवी की टीम, साथ ही साथ कोस्ट गार्ड की टीम और जो स्थानीय प्रशासन की जो लोकल व्यवस्थाएं होती है उसकी मदद से जो है राहत बचाव काम को अंजाम दिया जा रहा है। जी बिल्कुल प्रशांत, धन्यवाद आपका हमारे साथ जुड़ने के लिए और इस सारी जानकारी के लिए। तो 37 लोगों ना मौत थी चुक्या है आ घटना में।
ભૂસ્ખલનની જે ઘટના બની છે 37 લોકો મોતને ભેટ્યા છે 32 લોકોના મૃતદેહ મળી આવ્યા છે હજુ પણ શોધખોળ કરવામાં આવી રહી છે જેટલા પણ લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે તેઓને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે અને હજુ પણ વરસાદી માહોલ યથાવત છે આગામી સમયમાં પણ વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે પરિસ્થિતિ વધારે ને વધારે વિકટ બનતી જઈ રહી છે મહારાષ્ટ્ર માટે કારણ કે એક તરફ વરસાદ પૂર અને હવે ભૂસ્ખલનની પણ ઘટનાઓ સામે આવી રહી છે રાયગઢની સાથે સાથે કેટલાક અન્ય વિસ્તારોમાં પણ ભૂસ્ખલનની ઘટના બની છે જેમાં પણ લોકોનો જીવ ગુમાવવાનો લોકોને વારો આવ્યો છે ટીમોને તૈનાત મહારાષ્ટ્રમાં ભારે વરસાદને કારણે નદીઓ બંને કાંઠે વહેતી થઈ છે ત્યારે મુંબઈ નજીક રાયગઢ જિલ્લાના મહાડમાં 3 જગ્યાઓએ ભૂસ્ખલનની ઘટના સામે આવી છે જાણકારી અનુસાર અત્યાર સુધીમાં 7 લોકોના મોત થયા છે જ્યારે 9 લોકોની હજુ પણ શોધખોળ ચાલી રહી છે અત્યારે હાલ બચાવ કાર્ય માટે એનડીઆરએફ અને કોસ્ટગાર્ડની ટીમ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરાયું છે આસપાસના વિસ્તારોમાં લોકોને ઘર ખાલી કરવા અંગે સૂચનાઓ આપી દેવાઈ છે મહારાષ્ટ્રમાં ભારે વરસાદના પાણીમાં બળદગાડું તણાઈ ગયું ખેડૂત બળદગાડાની સાથે ફસાઈ ગયો મહારાષ્ટ્રમાં ઘણા વિસ્તારોમાં આકાશી આફત વરસી સતત ભારે વરસાદથી રાજ્યના ઘણા વિસ્તારોમાં હવે ચારે બાજુ પાણીનું જ સામ્રાજ્ય દેખાઈ રહ્યું છે નદીઓનું જળસ્તર પહેલેથી જ ખતરાના નિશાનને પાર કરી ચૂક્યું છે પરંતુ વરસાદ છે કે રોકાવાનું નામ નથી લઈ રહ્યું કોઈ એક વિસ્તાર કે પ્રદેશમાં પૂર તો આવી શકે પણ શું એવું બની શકે કે એક આખું શહેર જ પાણીમાં ડૂબી જાય જી હા આ બન્યું છે મહારાષ્ટ્રના શહેર ચિપલૂનમાં અહીં વરસાદે એટલી તો તબાહી ફેલાવી છે કે ચારે બાજુ માત્ર પાણીના જ દ્રશ્યો દેખાઈ રહ્યા છે અનેક ફીટની ઊંચાઈ સુધી પાણી શહેરમાં ભરાઈ ગયું છે મકાનો ઇમારતોના ગ્રાઉન્ડ ફ્લોર તો જાણે કે ગયા જ સમજો પણ દુકાનોના તો માત્ર પાટિયા જ દેખાઈ રહ્યા છે ધસમસતા પાણીમાં એક ખેડૂતે તેના બળદગાડા સાથે પાણીના વહેણની સામે બાથ ભીડવાની કોશિશ કરી પરંતુ પાણીનું વહેણ એટલું જોરદાર હતું કે આખે આખું ગાડું તણાઈ ગયું પાણીના પૂરના આ દ્રશ્યો છે મહારાષ્ટ્રના રત્નાગીરીમાં એક પુલની પાણીમાં વહી જવાની તસવીર પણ સામે આવી પહેલા તો અહીં લોખંડના પુલ પરથી પાણી વહેવાનું શરૂ થયાનું દેખાયું પણ પછીથી વહેણનું જોર વધ્યું અને પુલ તેની સામે ટકી ન શક્યું એટલે કે પુલે પણ પાણીના વહેણની સાથે જ તણાવવાનું શરૂ કરી દીધું જોકે આના લીધે મોટું નુકસાન એ થયું કે હવે આ વિસ્તારના 12 ગામોનો સંપર્ક હાલ કપાઈ ગયો છે સતત વરસતા વરસાદને કારણે ઘણી જગ્યાએ લેન્ડસ્લાઇડની ઘટનાઓ પણ જોવા મળી એક મોટી ભેખડ ધસી પડતા તેનો મોટો ભાગ રેલવે લાઇનની માથે આવીને પડ્યો જેમાં નુકસાન તો થયું પરંતુ તેને ખસેડવા માટે સ્પેશિયલ મશીનની મદદ લેવી પડી કસારા ઘાટ નામની જગ્યા પર આ ઘટના બની કે જ્યાંથી મુંબઈ અને નાસિકને જોડતી રેલવે લાઇન પસાર થાય છે માત્ર રેલવે લાઇન જ નહીં પણ હાલત તો રેલવે સ્ટેશન પર પણ ખરાબ થઈ ગઈ છે અહીં પાણીનું વહેણ જબરદસ્તીથી ઘૂસીને પ્લેટફોર્મ પર જ વહેવા લાગ્યું નાસિકમાં તો નદીઓનું પાણી શહેરમાં દાખલ થઈ ચૂક્યું છે અને આખા શહેરમાં કેટલાય ફીટની ઊંચાઈ સુધી માત્ર પાણી જ ભરાયેલું દેખાઈ રહ્યું છે મકાન દુકાન અને ઓફિસો બધું જ પાણીમાં ડૂબેલું દેખાઈ રહ્યું છે ગોદાવરી નદીના પાણી શહેરમાં ઘૂસી ગયા છે લોકો ઘરમાં તો સુરક્ષિત છે પણ બહાર નીકળવાના બધા જ રસ્તાઓ પર પાણીનો કબજો છે ભિવંડીમાં હાલત વધુ ખરાબ છે એક સમયે જે રસ્તાઓ પરથી વાહનો અને ગાડીઓ પસાર થતી હતી ત્યાં આજે એનડીઆરએફની બોટ તરતી દેખાઈ રહી છે મેદાનોમાં એટલું પાણી છે કે મોટા મોટા ઝાડના થડ પણ પાણીમાં ડૂબી ગયા છે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અહીં વધુ મોટી તકલીફ એ છે કે વરસાદ હજુ પણ બંધ થવાનું નામ નથી લઈ રહ્યો હજુ પણ વરસાદની આગાહી તો છે જ પણ હવે તો ડેમમાંથી પણ પાણી છોડવાનું શરૂ કરી દેવાયું છે સતારાના કોઈના ડેમમાંથી 2000 ક્યુસેક પાણી છોડાતા નીચાણવાળા વિસ્તારમાં આવેલા શહેરોમાં તબાહી ફેલાઈ ગઈ બ્યુરો રિપોર્ટ ન્યૂઝ 18 ગુજરાતી મધ્યપ્રદેશના વિદિશામાં જોવા મળી વરસાદી આપત્તિની તબાહી આ તસવીરો જોઈને તમે ડરી જશો આસમાનથી સતત વરસી રહેલી આફતની વચ્ચે અહીં ઘણા મકાનો પાણીના વહેણમાં તણાતા જોવા મળ્યા પૂરના ભયંકર પ્રકોપની આ તસવીરો ઘણા વિસ્તારોમાં જોવા મળી
ત્યાં જ એક જગ્યાએ પુલ ઉપર પાણીનું વહેણ એટલું તીવ્ર હતું કે તેની સામે છેડે ઉભેલા કોઈ પણ તેને પાર કરવાની હિંમત કરી શક્યા નહીં। એક અન્ય વિસ્તારથી સામે આવેલી તસવીરોમાં ચારે બાજુ માત્ર પાણી જ પાણી દેખાઈ રહ્યું છે। રોડ રસ્તાનું નામો નિશાન સુધા ખતમ થઈ ગયું। કેટલાય વાહનો અને ગાડીઓ પાણીમાં ગરકાવ થઈ ગઈ। જો કે આટલી તબાહી મચાવ્યા પછી પણ વરસાદ રોકાયો નહીં। અમુક લોકો ગોટણસમા પાણીમાં પણ ચાલીને જઈ રહ્યા હતા, જ્યારે કે કેટલીક ઝૂંપડીઓની તો માત્ર છત જ દેખાઈ હતી। બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ 18 ગુજરાત। ઉત્તરાખંડના હલ્દાનીથી એક રૂવાડા ઉભા કરી દે તેવો વિડીયો સામે આવ્યો છે। એક મોટરસાઇકલ સવાર પાણીના પ્રવાહમાં ફસાઈ ગયો। સતત ભારે વરસાદને કારણે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું। મોટરસાઇકલ સવાર ખાડીને પાર કરવાનો પ્રયાસ કરતો હતો અને ત્યારે જ તે પ્રવાહની સાથે તણાવા લાગ્યો। પાણીનો પ્રવાહ જોરદાર હતો, તેમ છતાં પાણીના પ્રવાહને પાર કરવાનો તેણે પ્રયાસ કર્યો। આ પ્રવાહમાં એક બાઇક સવારે પોતાના બાઇકને બચાવવા માટે પોતે પણ આગળ ચાલ્યો ગયો। જોકે જોરદાર કરંટ હોવાને કારણે તેનું બેલેન્સ ન રહ્યું અને તે રસ્તાની નીચે પડી ગયો હતો। તેનો જીવ જોખમમાં મુકાઈ જતા આસપાસના લોકો તેની મદદ માટે આગળ આવ્યા। આ લોકોએ એકબીજાના હાથ પકડીને કતાર બનાવી હતી અને ત્યારબાદ દોરડાની મદદથી તેને ઉપર ખેંચ્યો હતો। જોકે આ અકસ્માત છતાં ઘણા લોકો પોતાનો જીવ જોખમમાં મૂકીને અહીંથી પસાર થતા જોવા મળ્યા હતા। તો ચીનમાં પણ વરસી રહ્યો છે અતિ ભારે વરસાદ। 30થી વધુ લોકોના મોત થયા। કુદરતના કહેર સામે પોતાની અર્થવ્યવસ્થાનો ડંકો વગાડનારું ચીન ઘૂંટણીએ પડી ગયું। ભારે વરસાદની સામે લાચાર જિંદગીઓ ઝઝૂમતી જોવા મળી। જુઓ ચીનની સમગ્ર સ્થિતિ। પરંતુ ત્યારબાદ બરબાદીની નજર ચીન પર જ રહેલી છે। 5 દિવસથી વરસી રહેલા વરસાદને કારણે ચોતરફ પાણીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે। પ્રકૃતિના પ્રહારની સામે શહેરનો વિકાસ એમનો એમ જ રહી ગયો। લાખો રૂપિયાની મોંઘી ગાડીઓનો કંઈ જ ફાયદો ન થયો। ગાડીઓ પણ પાણીમાં તણાઈ ગઈ અને રસ્તાઓનું કંઈ નામો નિશાન જોવા ન મળ્યું। જ્યાં પાણીએ માનવ જિંદગીને નેવે મૂકી, પહોળા રસ્તાઓ એક જ લેનમાં જોવા મળ્યા અને ગાડીઓના કિનારા પર થર લાગ્યા। એક તસવીરમાં એક હાઈવે પર ગાડીનો જમાવડો જોવા મળ્યો હતો। તેજ પ્રવાહના કારણે ગાડીઓ એક જગ્યાએ એકઠી થયેલી જોવા મળી હતી। પાણી ત્યાંથી આગળ વહી ગયું, પરંતુ ગાડીઓ જીવતી લાશ સમાન બની ગઈ હતી। ભારે વરસાદ અને પૂરના કારણે લોકો બૂટ ચપ્પલ ઉતારવા મજબૂર બન્યા। લોકો પોતાનો જીવ હથેળી પર લઈને ચાલી રહ્યા હતા। પૂરના કારણે કેટલીક ટ્રેન પણ રદ થઈ ગઈ અને લોકો રેલવે સ્ટેશન પર જ ફસાયા। આ પરિસ્થિતિ પર કાબૂ મેળવવા માટે ચીનના હેનાન પ્રાંતમાં સેનાના જવાન અને બચાવ કર્મીઓ કામગીરી કરતા જોવા મળ્યા। પોતાનો જીવ દાવ પર લગાવીને લોકોની જિંદગી બચાવી અને રેસ્ક્યુ ઓપરેશનનો એક એવો વિડીયો સામે આવ્યો કે જેને જોઈને રૂવાટા ઉભા થઈ જાય। નીચે પૂરની સ્થિતિ શિકારના ખોજમાં રહી અને ઉપર બચાવ કર્મીઓ લોકોને એક કિનારાથી બીજા કિનારા સુધી પહોંચાડતા નજરે પડ્યા। બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ 18 ગુજરાત। બંગાળની ખાડીમાં લો પ્રેશર સક્રિય થયું છે અને આગામી 5 દિવસ વરસાદી માહોલ યથાવત રહેવાની સાથે જ કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે। રાજ્યમાં કેટલાક એવા વિસ્તારો કે જ્યાં હજુ પણ વરસાદની રાહ જોવાઈ રહી છે તેવા વિસ્તારોમાં પણ સારો વરસાદ થવાની આશા છે। 24 થી 26 જુલાઈમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે। 24મી તારીખે સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની શક્યતા છે। આ ઉપરાંત બનાસકાંઠા, પાટણ, અરવલ્લી, આણંદ, દાહોદ, મહીસાગર, ભરૂચ, ડાંગ, તાપી, જામનગર, મોરબી, દ્વારકા અને કચ્છ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે। જ્યારે 25મી તારીખે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર ઉપરાંત ઉત્તર ગુજરાતમાં પણ વરસાદની આગાહી છે। गुजरात स्टेट को बारिश रहेगी, मोस्टली ज़्यादा बारिश गुजरात रीजन को रहेगी, लेकिन सौराष्ट्र कच्छ को कंपैरेटिवली कम रेन रहेगा। गुजरात रीजन में आज भी मेनी प्लेसेस में बारिश रहेगा और हेवी आइसोलेटेड हेवी रेन भी साउथ गुजरात में होने का संभावना है। कल हेवी टू वेरी हेवी रेन होने का संभावना है और सभी जगहों में बारिश मिलेगी गुजरात रीजन में। परसों भी मोस्ट ऑफ द प्लेसेस में बारिश मिलने का उम्मीद है। ગુજરાત કોંગ્રેસના કાર્યક્રમોમાં હાર્દિક પટેલની સતત ગેરહાજરી આંખે ઉડીને જોવા મળી રહી છે। કાર્યકારી પ્રમુખ હોવા છતાં હાર્દિક પટેલ છેલ્લા અનેક કોંગ્રેસના કાર્યક્રમ અને બેઠકમાં ગેરહાજર રહ્યા છે। આજે પણ યોજાયેલા રાજભવનના કાર્યક્રમમાં તેઓ હાજર ન રહ્યા।
ફરી એકવાર તેમની ગેરહાજરીને કારણે અનેક તર્ક વિતર્ક ઉભા થયા છે। અગાઉ પણ હાર્દિક પટેલ કોંગ્રેસના નેતાઓ સામે પોતાની નારાજગી વ્યક્ત કરી ચૂક્યા છે। કોંગ્રેસના કાર્યક્રમમાં હાર્દિક પટેલની જે ગેરહાજરી છે તે હવે ચર્ચાનો વિષય બની છે। હાર્દિક પટેલની કોંગ્રેસના કાર્યક્રમમાં ગેરહાજરી અંગે અમિત ચાવડાએ નિવેદન આપતા કહ્યું હતું કે રાજકીય પાર્ટીઓમાં અલગ અલગ નેતાઓને અલગ અલગ જવાબદારી હોય છે। અગાઉના કાર્યક્રમને કારણે નેતાઓ હાજર ન પણ રહે, નેતાઓ અલગ અલગ ઝોનમાં પાર્ટીના કાર્યક્રમમાં વ્યસ્ત હોઈ શકે છે। ગુજરાતના તમામ નેતાઓ એક જ લક્ષ્યાંક કે સામાન્ય લોકોનો અવાજ બુલંદ કરવો। જ્યારે રાજકીય પાર્ટીમાં અલગ અલગ નેતાઓ અલગ અલગ જવાબદારીઓ સાથે જોડાયેલા હોય છે, દરેકના કાર્યક્રમો પણ વહેંચાયેલા હોય છે, અને આટલું મોટું ગુજરાત છે, કોઈ એક જગ્યાએ કાર્યક્રમ કરીએ અને તમામ નેતાઓની હાજરી હોય એવું શક્ય પણ ઘણીવાર ના બને। એવા સંજોગોમાં અમારા દક્ષિણ ગુજરાતના નેતાઓ છે, સૌરાષ્ટ્રના નેતાઓ છે કે અનેક આગેવાનો છે, એ અલગ અલગ જગ્યાએ એમનો અગાઉથી કાર્યક્રમો નક્કી થયેલા હોવાને કારણે ક્યારેક હાજરી ના પણ આપી શકે, પણ દરેકની લાગણી, દરેકની સંમતિ ને દરેક કાર્યક્રમમાં એમનું ડાયરેક્ટ ઇનડાયરેક્ટ ઇન્વોલ્વમેન્ટ હોતું જ હોય છે। તો ભાજપના નેતા યમલ વ્યાસ આપણી સાથે જોડાઈ ગયા છે, તેમની સાથે વાતચીત કરીશું। યમલભાઈ, જે રીતે હાર્દિક પટેલની ગેરહાજરી છે, અનેક કાર્યક્રમો થયા પરંતુ ક્યાંય પણ હાર્દિક પટેલ હાજર ન જોવા મળ્યા, અગાઉ તેમણે નારાજગી પણ વ્યક્ત કરી છે, આ શું સૂચવે છે? આમ તો આ પ્રશ્ન કોંગ્રેસનો આંતરિક પ્રશ્ન છે, એમાં અમારે કંઈ કહેવાનું ના હોય, પરંતુ આખું ગુજરાત જાણે છે કે કોંગ્રેસમાં આંતરિક વિખવાદો કેટલા છે, જૂથવાદ કેટલો છે, અને એના પછી હવે મને એવું લાગે છે કે કોંગ્રેસને પોતાને ખબર નથી કે અંદર પ્રોબ્લેમ છે, એ સિવાય આખું ગુજરાત જાણે છે આ વિષયને। જી યમલભાઈ, આપણી સાથે કોંગ્રેસના નેતા જયરાજસિંહ પણ જોડાઈ ગયા છે, તેમની સાથે પણ વાત કરીશું, તેમને પણ પૂછીશું કે આખરે હાર્દિક પટેલ ક્યાં ગેરહાજર છે। જયરાજભાઈ, ઘણા બધા કાર્યક્રમો કરવામાં આવ્યા કોંગ્રેસ તરફથી, મહત્વના કાર્યક્રમો કરવામાં આવ્યા, મોંઘવારીની વાત હોય કે પછી જાસૂસીનો મામલો હોય, ક્યાંય પણ હાર્દિક પટેલ ન જોવા મળ્યા, શા માટે હાર્દિક પટેલ સતત ગેરહાજર રહી રહ્યા છે આપના આ કાર્યક્રમોમાં? પહેલા તો બે વાત સાથે મારી વાતની શરૂઆત કરું કે કોંગ્રેસની મિટિંગમાં કે કોંગ્રેસના દેખાવોમાં કોણ હાજર હતું, કોણ નથી, કોણ અપેક્ષિત હતું, કોણ નહોતું, એ ભારતીય જનતા પાર્ટીનો વિષય જ નથી। એટલે આમાં પહેલી વાત તો એ છે કે ભારતીય જનતા પાર્ટીના નેતા મારા પરમ મિત્ર ભાઈશ્રીએ કેમ પ્રકાશ પાડે એ જ મને સમજણ ના પડી, કારણ કે આ તો પાર્ટીના કારણે આજે આ તો કોઈ મોટી વાર ભોંગવાડ્યા પણ નહોતા, અમારો કોઈ આ વિષય નથી, કોંગ્રેસ નો આંતરિક વિષય છે। હા, એટલે કહું છું, અમારો આ તો અમારો વિષય છે। હમણાં સીઆર પાટીલ ઊંઝા હતા, જીતુભાઈ વાઘાણી ત્યાં નહોતા, કેમ નહોતા મને જવાબ આપશો? પુરુષોત્તમભાઈ રૂપાલા ત્યાં નહોતા ઊંઝામાં, કેમ નહોતા? મનસુખભાઈ માંડવિયા ઊંઝામાં નહોતા તો કેમ નહોતા? પણ ભાઈ, એવો છે, મારી વાત કે યમનભાઈ પક્ષથી ના નિવેદન નથી કર્યું રૂપાલા સાહેબે કે મનસુખભાઈએ કે જીતુભાઈએ, યમનભાઈ મારી વાત પૂરી કરવા દો। હાજી યમનભાઈ, આપને સાંભળે સાંભળે એટલે તમે મને બોલવા જશો કે નહીં? એમ બોલો મારા ભાઈ, મારી વાત એ છે કે એવું ના હોય રાજકીય પક્ષોમાં પણ મીડિયાને પણ વિરોધ પક્ષનું જ ઓડિટ કરવાની ટેવ છે, ખરેખર તો સત્તાધારી પક્ષનું ઓડિટ કરવું જોઈએ, પણ મેં કદી એવું સાંભળ્યું નથી ટીવીના કે કોઈ વ્યક્તિગત કોઈ મીડિયાને દોષ દેતો નથી, પણ આ એક નવી ફેશન ચાલી છે દેશમાં કે હંમેશા વિપક્ષને હમણાંથી ચાલું થયું છે, જ્યારથી મોદી સાહેબ આવ્યા ત્યારથી કોણ જાણે કેમ ડર છે કે પછી કોઈ ફિયર કે ફેવરની રાજનીતિ છે ખબર નથી પડતી, પણ આજે અર્જુનભાઈ મોઢવાડિયા નહોતા તો અર્જુનભાઈ મોઢવાડિયા નહોતા, સિદ્ધાર્થભાઈ નહોતા, મધુસૂદન મિસ્ત્રી પણ નહોતા, બળશક્તિસિંહ ગોહિલ પણ નહોતા, તો હવે એમની રોજની સી શું કામ રાખવાની હોય આ કાર્યક્રમોની અંદર? પ્રદેશ પ્રમુખ અને વિરોધ પક્ષના નેતા આવી ગયા, એમાં બધા આવી ગયા ભાઈ, એટલે એક એક આ નહોતા, કારણ કે હાર્દિકભાઈ નહોતા આયા તો હાર્દિકભાઈ હસતા નહોતા, બરાબર હાથ નહોતા મિલાવતા, શું કામ પણ યાર આટલું બધું ઓડિટ કરીને ખોટો સમય જનતાને, એના કરતા પ્રજાના પ્રશ્નો માટે પ્રશ્ન ઉઠાયા હોત કે ખરેખર અહીંયા આ પ્રશ્ન છે, મીડિયાને પણ ધન્યવાદ આપું અને ગુજરાતી જનતાનો ફાયદો પણ થાય, એ કોંગ્રેસ હોય કે ભાજપ હોય સવાલ નથી, પણ હવે કોંગ્રેસના દેખાવામાં હાર્દિક પટેલ નહોતા, હવે હાર્દિક પટેલની રોજની શી કોણ રાખે મને કહો?
પરંતુ જયરાજભાઈ જ્યારે હાર્દિક પટેલને એક જવાબદારી સોંપવામાં આવી હોય અને તેઓ જ્યારે આ કાર્યક્રમોમાં હાજર ન હોય, અગાઉ એવું નિવેદન આપી ચૂક્યા હોય, નારાજગી વ્યક્ત કરી ચૂક્યા હોય અને ત્યારે જ્યારે તેઓ ગેરહાજર રહેતા હોય છે ત્યારે ચોક્કસપણે આ સવાલ ઉઠાવવાની ઈચ્છા થાય. ચેલેન્જ છે મારી ન્યૂઝ 18 ને, ચેલેન્જ છે મારી ન્યૂઝ 18 ને. એમની નારાજગીનું નિવેદન બતાવો, ચલો નિવેદન આપના સ્ક્રીન પર બતાવો અને હું જો ખોટો હોય તો તરત ભૂલ સ્વીકાર લઈશ. મારી ચેલેન્જ છે ન્યૂઝ 18 ને, મને બતાવો સ્ક્રીન પર કે એમને ક્યારે નિવેદન કર્યું. આ નિવેદન તેમણે કર્યું છે, આ નિવેદન બતાવેલું પણ છે, પરંતુ શું આપને નથી લાગી રહ્યું હાર્દિક પટેલની જે આ ગેરહાજરી છે તેના કારણે કાર્યકર્તાઓમાં એક ખોટો મેસેજ જઈ રહ્યો છે? ભાઈ કશો કોઈ કાર્યક્રમમાં ખોટો મેસેજ ના થાય, ખોટા ઓડિટ કરવાનું બંધ કરો ભાઈ. એના કરતા જનતાના બહુ પ્રશ્નો છે, એટલા બધા પ્રશ્નો છે, બેરોજગારીના પ્રશ્નો છે, એ સિવાય ખેડૂતો આપઘાત કરી છે એના પ્રશ્નો છે, કોરોનાના પ્રશ્ન છે, એની અંદર ખરેખર પ્રજાના હાડ મારી ક્યાં છે એની ચિંતા કરીએ તો કરું, પણ મારી વાતનો જવાબ આપો ને. ઊંઝાની અંદર તમે કોણ? અર્જુનભાઈ નો હતા તો અર્જુનભાઈ કેમ નતા એવું તમે પૂછો તો શું હોય? બધા પોતપોતાના કામમાં સોંપેલા કામમાં અથવા તો પોતાના મત વિસ્તાર વાળા લોકો હોય, પોતાના મત વિસ્તારમાં હોય, બીજે હોય, ત્રીજે હોય, એ કામોમાં રોકાયેલા હોય. દેખાવોની અંદર અત્યારે જે કાયદા કાનૂન નિયમો બધા લાગુ પડે છે અમે પાડવા વાળા છીએ. અમે બેશરમ થઈને કાયદા તોડી અને સરકાર પોતે પણ સરકારમાં હોય કાયદા તોડી એવું નથી. એટલે મારી વાત એટલી જ છે કે તમારે જીતુભાઈ વાઘાણી એક્સ પ્રેસિડેન્ટ છે, મને સમજાવો કે હતા ઊંઝામાં હાર્દિકભાઈ તમે એક્સ પ્રેસિડેન્ટ માની લીધા એમ ને? ના ના, એ તો સિટિંગ જ છે ભાઈ. હાર્દિકભાઈ નથી ના, જીતુભાઈ નથી, બે માં ફરક છે. હાર્દિકભાઈ તો અત્યારે જીતુભાઈ ઘસાઈ ગયેલી કેસેટ છે. જીતુભાઈ ઘસાઈ ગયેલી કેસેટ છે મને કહો. ભાઈ અમારા ધારાસભ્ય છે અને એ ભાવનગર. તમે યમનભાઈ કહી રહ્યા છો યાર, તમે જ કહી રહ્યા છો. તમારા પ્રમુખ હાજર નથી રહેતા, વિરોધ અમારો અમારો વિષય નથી. જયારે ચર્ચા કરીએ છીએ ત્યારે મારે એટલું કેવું પડે જયરાજજીભાઈ કે તમારા કોઈ પણ આંદોલનાત્મક કાર્યક્રમમાં જો તમારા પ્રમુખ હાજર ના રહેતા હોય ને એવું વારંવાર બનતું હોય. અમારા પ્રમુખ માનનીય અમિતભાઈ ચાવડા છે, અમારા પ્રમુખ અમિતભાઈ ચાવડા છે, વિરોધ પક્ષના નેતા પરેશભાઈ ધાનાણી છે, એ બંને હાજર હતા. અને વર્કિંગ પ્રેસિડેન્ટ નો કોઈ વેલ્યુ જ નથી તમારે ત્યાં, એવું ને? તમે નક્કી કરો, તમારે જેમ જીતુભાઈ તરીકે મૂક્યા છે. તમે ના કહ્યું હાર્દિકભાઈ જીતુભાઈમાં બહુ ફેર છે, તેમને ખબર જ છે બહુ ફેર છે. હા એટલે જ ને ભાઈ, હાર્દિકભાઈ તમારા સિટિંગ પ્રેસિડેન્ટ છે, વર્કિંગ પ્રેસિડેન્ટ, તો પણ આવતા નહીં તમારા કાર્યક્રમમાં, એ અમે જોઈએ છે. અને બીજું તમારા કાર્યક્રમો થાય છે, તમારા કાર્યક્રમો તમારે ક્યાં બધા હાજર રહે છે? અમારા કાર્યક્રમોમાં તો અમારી પૂરેપૂરી જે અપેક્ષિત હોય એમની હાજરી હોય છે. બધી અમારે સિસ્ટમ જ હોય છે ભાઈ. અને નવા પ્રમુખ ની નિમણૂક બી તમારી પાર્ટી બે વર્ષથી નથી કરી શકી એ અમે જોઈ રહ્યા છીએ. મારા પ્રમુખ અમિતભાઈ ચાવડા ચાલુ જ છે ભાઈ, એની ચિંતા પોતે રાજીનામું આપી દીધેલું છે. એવી હાઈકમાન્ડે સ્વીકાર્યો નથી, પણ તમે પેલા યેદુરપ્પાની ચિંતા કરો એમ કહું છું. એની ક્યાં ચિંતા કરો? તમે તમારી ચિંતા નથી કરતા, પણ અમે તો નાગરિક તરીકે જોઈએ છે આ બધું ખાલી. એટલે યમલભાઈ તમારી ચિંતા કરો, કોંગ્રેસ પાર્ટીની ચિંતા કરે જ છે. તમારે અમિતભાઈ આનંદી બેન એકબીજા સામે બોલતા નથી, હસતા નથી, અમે બોલીએ છીએ. તમારે એનઆર વીઆર અને સીઆર ની વચ્ચે આટલી રસ્તા ખેંચ છે, અમે ક્યાંય કીધું? સોનાનું પિત્તળ એવું હોય? ચલો ચલો ભાઈ, એવું ના હોય, બધે સરખું જ હોય ભાઈ. એટલે તમે એક આગળ કરો, પેલા ચાર આગળ તમારી પાસે થાય એ પણ ધ્યાન રાખો. આમાં મીડિયાને જયારે આપે કહ્યું તો મીડિયા હું એવું સમજુ છું કે જયારે આપને ત્યાં જો એવો મોટો કાર્યક્રમ હોય આંદોલનનો ને એમાં તમારા વર્કિંગ પ્રેસિડેન્ટ હાજર ના હોય તો પ્રશ્ન પૂછે લોકોના મનમાં થાય જ.
ભાઈ બધા પોતપોતાના વિસ્તારમાં ત્રણ વખત એવું સળંગ બને તો ચોક્કસ પ્રશ્ન ઉઠે. પણ એટલે મીડિયાને બી કોંગ્રેસનું જ ઓબ્ઝર્વેશન સમજવું છે એમ મેં કીધું. બરાબર જ કહ્યું છે ને અમારા અપેક્ષિત હોય ત્યાં તમામ કાર્યક્રમોમાં હોય છે. મારી વાતને એટલે જ વળગી રહું છું કે હું હવે ભારતીય જનતા પાર્ટીને હું તમને 10 કાર્યક્રમ બતાવું કે તમારા તમારા અધ્યક્ષ હાજર હોય ત્યાં બીજા બધા ના હોય એવા અનેક તમારા. હાર્દિક પટેલ ગાયબ છે, હાર્દિક પટેલ ક્યાં છે આને લઈને જયરાજસિંહ પાસે કોઈ જ જવાબ નથી દર વખતની જેમ. તો આ વખતે પણ સવાલોથી પીછો છોડાવવાનો પ્રયત્ન કર્યો. કોંગ્રેસે સરકાર સામે મોરચો માંડ્યો, તેમાં સૌ કોઈ હાજર હતું, પરંતુ હાર્દિક પટેલ ગેરહાજર હતા. જનચેતના કાર્યક્રમમાં પણ હાર્દિક પટેલની ગેરહાજરી ઉડીને આંખે વળગે તેવી હતી. આ અગાઉ પણ તેઓએ નિવેદન આપ્યું છે, નારાજગીને લઈને પણ વાત કરી હતી. આ સાથે જ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.